ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. મિત્રો, ગઈકાલે આપણે સંખ્યાનો વિસ્તાર અને સ્થાન કિંમતની સમજ મેળવી હતી, તો આજે આપણે ચડતો ક્રમ અને ઉતરતા ક્રમની સમજ મેળવીશું. તો મિત્રો, તો તમે જ્યારે સીડી એટલે કે દાદર ચઢો છો ત્યારે તમે કયા નંબરના પગથિયા ઉપર પગ મૂકશો? એક નંબરના. ત્યાર પછી બે, ત્રણ, એટલે કે તમે જ્યારે દાદર ચઢો છો ત્યારે તમે સૌથી પહેલાં નાની સંખ્યા ઉપર પગ મૂક્યો, ત્યાર પછી એની આગળ એ રીતે તમે દાદર ચઢો છો, એટલે તમે 1 થી 10 સુધીના દાદર ચડી ગયા. તો આપણે જ્યારે ચડવાની શરૂઆત કરી ત્યારે આપણને ચડતો ક્રમ મળ્યો કે જેમાં સૌથી પહેલાં કઈ સંખ્યા આવે? નાની સંખ્યા. હવે તમે 1 થી 10 સુધીના દાદર ચડી ગયા. હવે તમારે દાદર ઉતરવાના છે, એટલે તમે 10 પગથિયા ચડી ગયેલા છે, બરાબર? પણ તમે જ્યારે ઉતરો છો ત્યારે સૌથી પહેલાં 10 નંબરનું પગથિયું આવશે ને, કેમ કે તમે 10 જ પગથિયા ચડેલા છો. તો 10, ત્યાર પછી 9, 8, 7, એ રીતે તમે ધીમે ધીમે નીચે ઉતરશો, એટલે તમને કયો ક્રમ મળશે? ઉતરતો ક્રમ મળશે. તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં સંખ્યા કઈ આવશે? મોટી સંખ્યા. એ રીતે આપણને ઉતરતો ક્રમ મળશે. તો ચાલો આગળ આપણે જોઈએ. તો જુઓ, ક્રમિક સંખ્યાઓનો ચડતો ક્રમ અને ઉતરતા ક્રમની સમજ. તો અહીં આપણને સંખ્યાઓ આપેલી છે, સંખ્યાઓ ક્રમિક રીતે ગોઠવેલી છે. તો જુઓ, સૌથી પહેલા આપણે પગથિયા ચઢીએ છીએ ત્યારે સૌથી પહેલા કઈ સંખ્યા છે? 100, ત્યાર પછી 101, ત્યાર પછી 102, ત્યાર પછી 103. તો અહીં આપણે 100 થી લઈને 103 સુધી પગથિયા ચડવાના છે. તો જ્યારે આપણે ચડવાની શરૂઆત કરી ત્યારે કઈ સંખ્યા પર પગ મૂક્યો? 100. તો 100 આ આપેલી સંખ્યામાં કેવી છે? સૌથી નાની સંખ્યા. તો આપણે જ્યારે ચડીએ છીએ ત્યારે આપણે નાની સંખ્યાથી શરૂઆત કરીએ છીએ. તો આપણને આ કયો ક્રમ મળ્યો કહેવાય? કયો ક્રમ? ચડતો ક્રમ મળ્યો કહેવાય. કયો ક્રમ મળ્યો કહેવાય? ચડતો ક્રમ. હવે જુઓ, આપણે 103 સુધીના પગથિયા ચડી ગયા. આપણે ચડી તો ગયા, હવે ઉતરવું પડશે ને નીચે. તો જ્યારે આપણે ઉતરશું ત્યારે સૌથી પહેલા સંખ્યા કઈ છે? અહીંયા 103. 103 સુધીના પગથિયા ચડ્યા ને આપણે, તો હવે આપણે ઉતરશું. તો સૌથી પહેલા આપણે ઉતરશું ત્યારે કઈ સંખ્યા પરથી ઉતરશું? 103 નંબરની. ત્યાર પછી 102, 101, 100. એ રીતે આપણે ઉતરશું. એટલે સૌથી પહેલા આપણે કઈ સંખ્યાથી શરૂઆત કરશું ઉતરવાની? 103 નંબરના પગથિયાથી આપણે ઉતરશું. એટલે આપણે જ્યારે ઉતરશું ત્યારે મોટી સંખ્યાથી ઉતરવાની શરૂઆત કરીશું. તો આપણને આ કયો ક્રમ મળશે? ઉતરતો ક્રમ મળશે. તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલા કઈ સંખ્યા લખાય? મોટી સંખ્યા લખાય, બરાબર? સમજાય? ચડતા ક્રમમાં સૌથી પહેલા નાની સંખ્યા લખાય અને ઉતરતા ક્રમમાં સૌથી પહેલા મોટી સંખ્યા લખાય. સમજ પડી? ચડતો ક્રમ, સૌથી પહેલા કઈ સંખ્યા? નાની. આપેલી સંખ્યામાં સૌથી છે ને નાની. ત્યાર પછી 101, 102, 103. હવે ઉતરતા ક્રમમાં જુઓ, સૌથી પહેલા મોટી સંખ્યા આપેલી સંખ્યાઓમાં છે ને 103 સૌથી મોટી. 103, ત્યાર પછી 102, 101, 100. આ રીતે આપણે ચડતા ક્રમ અને ઉતરતા ક્રમમાં સંખ્યાઓને ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં સૌથી પહેલા લખવાની આપેલી સંખ્યાઓમાંથી નાની સંખ્યા અને ત્યાર પછી જે આપેલી સંખ્યાઓ છે એમાં કઈ સંખ્યા નાની છે એ રીતે શોધીને આગળ વધવાનું છે. અને ઉતરતા ક્રમમાં સૌથી પહેલા મોટી સંખ્યા લખવાની આપેલી સંખ્યાઓમાંથી અને ત્યાર પછી બાકીની આપેલી સંખ્યાઓમાં કઈ સંખ્યા મોટી છે એ શોધીને લખીને આપણે એવી રીતે આગળ વધવાનું છે. તો ચાલો, તો જુઓ, ચડતા ક્રમને આપણે ઉલટાવીએ એટલે કે પાછળથી જોઈએ તો આપણને કયો ક્રમ મળે? ઉતરતો ક્રમ મળે. અને ઉતરતા ક્રમને આપણે ઉલટાવીએ એટલે કે પાછળથી જોઈએ તો આપણને ચડતો ક્રમ મળે. સમજાઈ ગયું? તો ચાલો આપણે આગળ જોઈએ. જુઓ, ચડતો ક્રમ, સંખ્યાને જ્યારે આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ છીએ ત્યારે
સૌથી પહેલા નાની સંખ્યા લખવી. કઈ સંખ્યા લખવાની ચડતા ક્રમમાં સૌથી પહેલા નાની સંખ્યા લખવી. ત્યારબાદ આપેલી સંખ્યામાં કઈ સંખ્યા નાની છે તે શોધીને લખતા જવું. એટલે ચડતા ક્રમમાં સૌથી પહેલા જે સંખ્યાઓ આપેલી હોય એમાંથી સૌથી પહેલા નાની સંખ્યા શોધીને લખવું, અને ત્યાર પછી જે બીજી સંખ્યાઓ છે એમાં જોવાનું કે કઈ સંખ્યા નાની છે એ શોધીને લખીને આગળ વધવાનું છે. તો ચાલો જુઓ ઉદાહરણ એક. અહીંયા આપણને સંખ્યાઓ આપેલી છે 105, 405, 195, 206. નાની સંખ્યા કઈ, મોટી સંખ્યા કઈ એ આપણે આગળ શીખી ગયા છે. તમે ઓળખો છો ને નાની મોટી સંખ્યા કઈ? ઓળખો છો? ચાલો તો એને આપણે કયા ક્રમમાં ગોઠવશું? ચડતા ક્રમમાં ગોઠવશું. તો જુઓ અહીં સૌથી પહેલા જુઓ કઈ સંખ્યા નાની છે? 105. ત્યાર પછી કઈ સંખ્યા આવશે? 195. ત્યાર પછી હવે આ બે સંખ્યા આવી ગઈ, હવે આ બેમાં કોણ નાનું છે? 206. હવે કઈ બાકી રહી? 405. આ રીતે આપણે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. હવે જુઓ ઉદાહરણ બીજું. સંખ્યાઓ આપેલી છે 721, 542, 112, 365. આ સંખ્યાઓને આપણે કયા ક્રમમાં ગોઠવવાની છે? ચડતા ક્રમમાં, બરાબર. જુઓ કઈ સંખ્યા આવશે સૌથી પહેલા? કઈ સંખ્યા લખવાની? નાની. તો કઈ સંખ્યા નાની છે? 112. અમારો જવાબ સાચો છે. હવે આગળ જુઓ કઈ સંખ્યા આવશે? 365. હવે આ બે સંખ્યામાં કોણ નાનું છે? સંખ્યા 542. હવે કઈ સંખ્યા બાકી? 721. આ રીતે આપણે સંખ્યાઓને ગોઠવવાની છે. કયો ક્રમ મળી ગયો આપણે? આ ચડતો ક્રમ. હવે આગળ જોઈએ. હવે જુઓ ઉતરતો ક્રમ. સંખ્યાની જ્યારે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ છીએ ત્યારે સૌથી પહેલા મોટી સંખ્યા લખવી. કઈ સંખ્યા લખવાની? ઉતરતા ક્રમમાં સૌથી પહેલા મોટી સંખ્યા લખવી. ત્યારબાદ આપેલી સંખ્યામાં કઈ સંખ્યા મોટી છે તે શોધીને લખતા જવું, બરાબર. સૌથી પહેલા ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા લખવાની? આપેલી સંખ્યાઓમાંથી મોટી સંખ્યા, અને ત્યાર પછી બાકીની જે સંખ્યાઓ છે એમાં કઈ સંખ્યા મોટી છે એ શોધીને લખીને આગળ વધવાનું છે. ચાલો ઉદાહરણ એક. સંખ્યા આપેલી છે આપણને 240, 125, 342, 467. કયા ક્રમમાં ગોઠવવાની છે આ સંખ્યાઓને? ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો જુઓ આ સંખ્યાઓમાં મોટી સંખ્યા કઈ છે? શોધો સૌથી મોટી સંખ્યા કઈ છે આ સંખ્યામાં? 467. હવે 467 આપણે લખી દીધા, હવે આ બાકીની સંખ્યાઓમાં કઈ સંખ્યા મોટી છે? 342. હવે આ બે સંખ્યામાં કઈ ના મોટી સંખ્યા છે? કઈ છે આ બે સંખ્યામાં મોટી સંખ્યા? 240. 240 મોટી સંખ્યા છે ને 125 કરતા. તો હવે કઈ સંખ્યા આવશે અહીંયા? 125. આ રીતે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનો છે. આગળ જુઓ ઉદાહરણ બીજું. સંખ્યા આપી છે 625, 430, 290, 999. કયા ક્રમમાં ગોઠવવાની છે આ સંખ્યાઓને? ઉતરતા ક્રમમાં. ચાલો સૌથી મોટી સંખ્યા કઈ છે? તમારો જવાબ એકદમ સાચો છે, 999. હવે 625. ત્યાર પછી કઈ સંખ્યા આવશે? 430. હવે 290. તમારા જવાબ એકદમ સાચા છે. તમને બરાબર સમજ પડી ગઈ હોય એવું લાગે છે. તો ચાલો આગળ આપણે જોઈએ. જુઓ નીચે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. અહીંયા આપણને સંખ્યા આપેલી છે, કયા ક્રમમાં ગોઠવવાનું છે? ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. એક નંબર 148, 201,
130, 424 तो आ संख्या ने अपने चढ़ता क्रम में गोठवा बराबर। तो आमा सौथी पहला आपणे कई संख्या लखवानी हमरा वात करी ने आपेली संख्याओमांथी सौथी पहला नानी संख्या लखाई बराबर ने चढ़ता क्रम में। चलो तो आमा कई संख्या नानी छे 130 હવે કઈ આવશે 148 ત્યાર પછી આગળ 201 હવે કઈ આવશે 424 બરાબર બે નંબરમાં જુઓ 625 220 345 495 આ સંખ્યાઓ આપેલ છે ચડતા ક્રમમાં ગોઠવીએ ને ચાલો સૌથી પહેલા લખશો નાની સંખ્યા તો નાની સંખ્યા કઈ છે 220 ત્યાર પછી આવશે 345 હવે કઈ સંખ્યા આવશે 495 અને હવે આગળ કઈ 625 પાકો છઠ્ઠો ક્રમ મળી ગયો હવે આગળ જુઓ ત્રણ નંબર કઈ સંખ્યાઓ આપેલી છે 925 105 726 820 છઠ્ઠા ક્રમમાં ગોઠવીએ તમારા જવાબ સાચા પડે છે મને લાગે છે કે તમે બરાબર સમજી ગયા છો ચાલો ગોઠવીએ આપણે સંખ્યાને છઠ્ઠા ક્રમમાં સૌથી પહેલા કઈ સંખ્યા છઠ્ઠા ક્રમમાં નાની કઈ સંખ્યા નાની છે 105 હવે કઈ આવશે 726 હવે કયા આવશે નાની સંખ્યા બે માં કઈ સંખ્યા નાની છે 820 હવે આવશે કઈ સંખ્યા 925 આપણને કયો ક્રમ મળી ગયો ચડતો ક્રમ મળી ગયો મળી ગયો ચડતો ક્રમ મળી ગયો હવે જુઓ નીચે આપેલી સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવો અહીંયા સંખ્યા આપણને આપેલી છે એને કયા ક્રમમાં ગોઠવવાની છે ઉતરતા ક્રમમાં તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલા કઈ સંખ્યા લખવાની આપેલી સંખ્યાઓમાં મોટી સંખ્યા તો ચાલો જુઓ એક નંબર કઈ સંખ્યાઓ છે જોઈએ ને 605 106 209 520 આ સંખ્યાને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે તો સૌથી પહેલા મોટી સંખ્યા તો સૌથી મોટી સંખ્યા કઈ છે 605 ત્યાર પછી કઈ આવશે 520 હવે આ બે સંખ્યામાં કઈ મોટી છે 209 આવશે આગળ 106 મળી ગયો આપણો ઉતરતો ક્રમ હવે બે નંબરમાં જુઓ સંખ્યાઓ જોઈએ 195 426 532 210 કઈ સંખ્યા મોટી છે આપેલી સંખ્યાઓમાં સૌથી મોટી સંખ્યા કઈ છે અહીંયા 532 ત્યાર પછી આવશે 426 ત્યાર પછી આગળ 210 અને હવે આવશે 195 હવે જુઓ આગળ ત્રણ નંબર કઈ સંખ્યાઓ આપેલી છે 925 620 725 295 આ સંખ્યાને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું સૌથી પહેલા મોટી સંખ્યા કઈ લખશું અહીંયા કયા કઈ છે અહીંયા સૌથી મોટી સંખ્યા 925 હવે કઈ સંખ્યા આવશે 725 ત્યાર પછી 620 હવે આગળ કયા આવશે 295 આ રીતે આપણે સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે મિત્રો તમને બરાબર સમજ પડી ગઈ ચડતા ક્રમમાં સંખ્યાને કેવી રીતે ગોઠવવાની છે અને ઉતરતા ક્રમમાં સંખ્યાને કેવી રીતે ગોઠવવાની છે તેની સમજ પડી ગઈ તો મિત્રો આજે આપણે સંખ્યાનો ચડતો ક્રમ અને સંખ્યાના ઉતરતા ક્રમની સમજ મેળવી તો મિત્રો આપણે ફરી મળીશું ત્યાં સુધી આવજો